सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ आप्यायन्तु ममाङ्गानि वाक् प्राणश्चक्षुश्रोत्रमथो बलमिन्द्रियाणि च सर्वाणि सर्वं ब्रह्म उपनिषदम् माहं ब्रह्म निराकुर्याम् मामा ब्रह्म निराकरोत् अनिराकरणमस्त्वनिराकरणं मे अस्तु। तदात्मनि निरतेय उपनिषत्सु धर्मास्ते मयि सन्तु ते मयि सन्तु। ॐ शान्ति शान्ति शान्तिः। श्रुतिस्मृतिपुराणानाम् आलयं करुणालयं नमामि भगवत्पादं शंकरं लोकशंकरं शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। प्रतिबोधविदितं मतम् अमृतत्वं हि विन्दते आत्मना विन्दते वीर्यम् विद्यया विन्दते मृतम् प्रतिबोधविदितं मतम् प्रतिबोध बोधं बोधं प्रतिविदितम् आम प्रत्येक बोधना संदर्भ में जा रहे ब्रह्म ने जानवे अर्थात प्रत्येक बोध के प्रत्येक प्रत्यय के वृत्ति जमने उठे से ये दरेक में ब्रह्म रहेलु छे ब्रह्म व्यापेलु छे कदे व्यापेलु छे प्रकाशक रूपे व्यापेलु छे एम कहवाय के आ घड़ो प्रकाश्य छे बल्ब के प्रकाश नो जो उद्घोष था इन्होंने प्रकाशित करे छे एम कहवाय के आ प्रकाश छे ये प्रकाश में व्यापेलो छे ए रीते व्यापेलो छे एटला ज माटे के जो प्रकाश न हो तो आ प्रकाश से पदार्थ से के आपणे जोई ना शकीए तो जो के जाणवू ज्ञान हो त्यारे संभव बने किसी वस्तु जरा प्रकाशित थाय त्यारे जनु ज्ञान थाय आम शब्द स्पर्श वगैरह जे पदार्थो छे ए इंद्रिय वडे प्रकाशित थाय इंद्रिय मन वडे मन पछी आत्मा वडे प्रकाशित थाय तो एमनु ज्ञान थाय तो मनना विचारो तो के इंद्रिय वडे प्रकाशित ना थाय मनना विचारो तो आत्मा वडे प्रकाशित थाय दृश्य धीवृत्त है साक्षी दुर्गेव न तो दृश्य दे धीवृत्ति हो सके वैसे दृश्य साक्षी क्यों वैसे दृक् दृष्टा कहो दुर्गेव न तो दृश्य दे ये मात्र दृक् ये दृश्य न थे बाकी बड़ी वस्तु एक दृष्टि बिंदु थे दृश्य से बीज दृष्टिबिंदु थी दृक्पण जम कहवाय
आत्मा के वजह साक्षी मात्र दुख छे। दुख कहने कहवा क्या रे दृश्य न बने, दृश्य नहीं कहवा क्या रे दुख न बने। बराबर चक्षु ने दुख कहिए कि मन ने दुख कहिए, बने बस दृश्य क्या रे दुख न बने। चक्षु कदाच विषय ने रूप रंग ने जोतु हो तो एनी जुवानी क्षमता तो चैतन्य ने कारण छे। આ બધી જ વસ્તુઓ અત્યારે તો ખાલી બોધ લેવામાં આવ્યો, પણ જગતનો કોઈ પણ પદાર્થ આપણે જયારે જ્ઞાત થાય ત્યારે એ જ્ઞાન રૂપી પ્રકાશ વડે પ્રકાશિત છે, વ્યાપ્ત છે, ખરું ને? અહીં તો આપણને આ પ્રક્રિયા સમજાવવામાં આવી ધ્યાન માટે અને વિચાર માટે કે આપણે મનની એટલી સ્વસ્થતા ધરાવતા હોઈએ એટલી શાંતિ ઉદાસીનતા વૈરાગ્ય સ્વસ્થતા ધરાવતા હોઈએ કે આપણે માત્ર આ પ્રત્યયોના સાક્ષી બને રહી શકીએ। આગળ કહ્યું તમે ક્યારે બને, જ્યારે પ્રત્યય માટે મને કોઈ પ્રકારનો રાગ દ્વેષ અભિપ્રાય કશું હોય જ નહીં, જે છે બરોબર છે અથવા તો મિથ્યા છે। ગુણા વર્તનતે, ગુણો વર્તી રહ્યા છે, એ પ્રકારે હું પ્રત્યયો પ્રત્યે આવી જાતની ઉદાસીનતા કે વૈરાગ્ય ધરાવતો હોઉં ત્યારે પછી આ પ્રકારનું ચિંતન કે વિચાર સંભવિત છે કે પ્રત્યેક પ્રત્યય જે ઉઠે છે એને ઉજાણનાર છે, જેને કારણે મને સમાનતા છે, ઉજાણનાર છે પ્રકાશ ચૈતન્ય। તો બે પ્રત્યયોની વચ્ચે જયારે કશું ના ત્યારે પણ ચૈતન્ય છે, પ્રત્યય ઉઠે ત્યારે પણ ચૈતન્ય વડે અત્યંત પ્રકાશિત છે બધી રીતે, ન હોય તો પણ ચૈતન્ય તો છે જ। પણ પ્રત્યય શું છે, ચૈતન્ય છે, ચૈતન્ય હોવા પણ પ્રત્યય પ્રગટ કરે છે। જેવી રીતે આ પ્રકાશ છે એ પ્રગટ કરે છે આ ઘડો પ્રકાશિત થઈને, તેવી રીતે પ્રત્યેક પ્રત્યય પણ પ્રકાશિત થઈને પ્રકાશને વ્યક્ત કરે છે, એને દ્યોતિત કરે છે, પ્રગટ કરે છે। અને આજે પ્રત્યય માત્ર દ્વાર છે કે નિમિત્ત છે, શેના માટે એ જેના વડે પ્રકાશિત થાય છે એ પ્રકાશનું ધ્યાન કરવા માટે કે પ્રકાશને જાણવા માટે, પ્રકાશને સમજવા માટે। એમ કોને કયો પ્રકાશ છે, ચૈતન્યનો પ્રકાશ છે, એ જ હું છું, એ જ મારું સ્વરૂપ છે। આજે પછી ભલે પ્રત્યય ઉઠ્યો નથી, પ્રત્યય તરફ મારી નજર હોય, પણ પછી પ્રત્યયમાંથી પ્રકાશ પર જ્યારે મારી નજરને ખસેડવામાં આવે તો પ્રકાશ તો કોઈ દૃશ્ય નથી, એ તો અવિષય છે, દ્રષ્ટાનું સ્વરૂપ છે, અને વિષયપણો પણ ના રહે। આ રીતે અવિષયતા પ્રકાશને ચૈતન્યને હું જાણું, આત્મ સ્વરૂપે જાણું, તો આ બધી અભી પ્રક્રિયા આ ઉપનિષદમાં કહેવામાં આવી। બૌદ્ધ ઈશ્વરે પ્રત્યય તપ્ત લોહવત, બધા જ હું 63 પાનો વાંચું છું, બીજી પંક્તિમાં ભાષ્ય, બૌદ્ધ ઈશ્વરે પ્રત્યય બુદ્ધિમાંથી જન્મતા પ્રત્યય સર્વ પ્રત્યય, એ સાત્વિક હોય, રાજસ હોય, તામસ હોય, તો કહેવાનું જે સાત્વિક જ હોવો જોઈએ, રાજસ તામસ હોય તો ના ચાલે। મન અત્યંત સાત્વિક હોય તો આ શક્ય છે। હા, પછી જ્ઞાની પુરુષે પોતાનામાં એવી નિષ્ઠા પ્રાપ્ત કરી છે કે કોઈ પણ પ્રત્યય હવે એને વિચલિત કરતો નથી, તો ગમે તે પ્રત્યય ચાલે। પ્રકાશમ છે, પ્રવૃત્તિમ છે, મોહમેવ જ પાંડવ ન દ્વેષ્ટિ સંપ્રવૃત્તાની, ઉદાસીન ઉદાસીન ગુણેરીઓ વિચારે ગુણાવર્તન દિત્યેવ, પણ આપણે માટે તો સાત્વિક પ્રત્યય જ જોઈએ। તો રજોગુણી કે તમોગુણી પ્રત્યય જન્મે તો એ આપણે વિચલિત કરી નાખે,
એટલે મનની સાત્વિકતા મહત્વની છે, એટલે અંતઃકરણ શુદ્ધિ મહત્વની છે. તો તપ્ત લોહવત નિત્ય વિજ્ઞાન સ્વરૂપ આત્મા વ્યાપ્તત્વાત્, દરેક પ્રત્યેક જે પ્રકાશ્ય છે, એને પ્રકાશ્ય છે એ પ્રકાશથી વ્યાપ્ત છે. બોલે દૃષ્ટાંત આપવામાં આવ્યું તપ્ત લોહવત, કે જાણે કે આગનો ગોળો અગ્નિથી વ્યાપ્ત છે. ચાલો, પણ ખરેખર તો આ પ્રકાશ્ય પ્રકાશકથી વ્યાપ્ત છે. વિજ્ઞાન સ્વરૂપ અવભાષા, તેથી હવે અમે એવું છે ને કે આ પ્રત્યય છે એ તો કઈ સત્તા ધરાવે, વ્યવહારિક સત્તા ધરાવે છે. આત્મા પ્રકાશક છે એ તો પારમાર્થિક સત્તા ધરાવે છે. એટલે જે પ્રકારનો પ્રકાશ પ્રત્યયમાં છે, જેને પ્રકાશિત કરે છે, એ પ્રત્યયની સત્તા ધરાવતો હોવો જોઈએ. એટલે એને પ્રતિબિંબ કહેવામાં આવ્યું. સૂર્યબિંબ હોય અને જળને સીધું પ્રકાશિત ના કરે, પ્રતિબિંબ દ્વારા પ્રકાશિત કરે, તીર્થ પ્રત્યય છે. એટલે એની એ પ્રકાશની સત્તા કેવી છે, એને બિંબની સત્તા કહેવામાં આવી, અવભાસ કહેવામાં આવ્યું, બિંબ કહેવામાં આવ્યું. બિંબ હંમેશા પેલા પ્રતિબિંબ પ્રત્યે આપણું નજર દોરી શકે. આપણો પ્રત્યય છે, પ્રત્યય સિવાયના બીજા કશાકથી પ્રકાશિત છે. આત્મા કેવો છે, એનાથી અન્ય છે. આત્મા તદ વિલક્ષણ, એને પ્રકાશિત કરનાર આત્મા ચૈતન્ય એમના કરતા વિલક્ષણ છે. અગ્નિવત ઉપલભ્ય તે, અગ્નિની જેમ કહો, પ્રકાશની જેમ કહો, ઉપલભ્ય તેને તે દ્વારી ભવંતી આત્મોપલબ્ધ. તે રીતે આ પ્રત્યય પ્રકાશ્ય એ જે પ્રકાશ છે એના જ્ઞાન માટે દ્વાર બને, નિમિત્ત બને. એ છેવટે પ્રત્યય રહે નહીં. પ્રત્યય પણ છેવટે જેમાંથી ઉઠે છે એ પ્રકાશ જ છે. પ્રત્યય ઉઠ્યો પહેલા પ્રકાશ છે, ચૈતન્ય છે. એ સમીજા પછી પ્રકાશ છે, વચ્ચે પ્રકાશ જ છે. અથવા આપણા સ્વામીજી એમ કહે કે ભાઈ આ મંત્ર ઉઠ્યો શાંતિમાંથી, બે મંત્ર વચ્ચે શાંતિ છે. તો મંત્ર પહેલા શાંતિ હતી, મંત્ર પછી શાંતિ છે. એટલે મંત્ર વખતે શાંતિનું જ આ પરિણામ છે. મંત્ર જેને કહીએ છીએ, શબ્દ કે ધ્વનિ, એ શાંતિનું જ પરિણામ છે. તેમાં પ્રત્યે પણ આ આત્મા એ ચૈતન્યનું પરિણામ છે. જે છે ચૈતન્ય જ છે. આ આ પ્રકાર વિચાર જરા થાય ત્યારે એ ચૈતન્ય હું છું, એ પ્રકારે હું ચૈતન્ય સ્વરૂપ છું, એ જ્ઞાન માટે પ્રત્યયો નિમિત્ત બને, દ્વાર બને. આત્મોપલબ્ધ, આત્માની ઉપલબ્ધિ માટે, જ્ઞાન માટે. તસ્માત પ્રતિબોધ અવભાસ પ્રત્યેગાત્મતયા યદ્વિદિતમ. દરેક દરેક બોધને પ્રત્યેગાત્મા રૂપે કહો, પ્રકાશક રૂપે કહો. પ્રત્યેગાત્મા એટલા માટે કહ્યું કે જે બોધ છે એ ચૈતન્યનું જ પરિણામ છે. જેમ શબ્દ હોય કે મંત્ર હોય, છેવટે તો પેલી શાંતિનું જ પરિણામ છે. મૂળભૂત તત્વ શાંતિ છે, એમાંથી શબ્દ ઉદ્ભવે, પાછો સમી જાય શાંતિમાં, પાછો ઉદ્ભવે, પાછો સમી જાય. તેમ ચૈતન્ય મૂળ, એટલે ચૈતન્ય જેનો આત્મા કહેવાય, પ્રત્યેક આત્મા. અને આ રીતે આ બોધ છે પ્રત્યેક આત્મા સ્વરૂપ, ચૈતન્ય મારું સ્વરૂપ છે, એના જ્ઞાનનું દ્વાર બને. અને એ દ્વારા જે જણાય છે, આત્મદયા જણાય છે, એ એ બ્રહ્મ. તો જ આપણે એ રીતે આપણે જાણવામાં આવે ત્યારે એ બ્રહ્મને જ્ઞાન થયું એમ કહેવાય. તદેવ સમ્યક જ્ઞાન યત પ્રત્યેક આત્મ વિજ્ઞાન, એ બ્રહ્મ છે. કોણ કહ્યું? આ પ્રત્યેક પ્રત્યયને પ્રકાશિત કરનાર એ પ્રકાશકના બ્રહ્મ હું છું, નિત્ય ચૈતન્ય હું છું. એ પ્રકાર જ્યારે જ્ઞાન થાય ત્યારે સમ્યક જ્ઞાન, એને જ યથાર્થ જ્ઞાન કહેવાય.
यद प्रत्येगात्म विज्ञानम, तो ब्रह्म ने प्रत्येगात्म रूप जाना आवे, चैतन्य ने प्रत्येगात्म रूप जाना आवे, तो जे सम्यक ज्ञान छे। बंद कर देने तो ये यथार्थ ज्ञान छे, न विषय विज्ञानम। टूंक में हजी पण चैतन्य विषय त्या जाणवामां आवे, अथवा बधा प्रत्ययनो ज आत्मा छे, विषय छे, तो ए यथार्थ ज्ञान नथी। प्रत्येगात्मानमेक्षत इति काठके, आत्मत्वेन, कारण के चैतन्य आत्मा छे, ब्रह्म आत्मा छे। तो यथार्थ ज्ञान कोने कहवाय? वस्तु जीवी छे तेवी जाणीए तो आत्मा छे, मळेने आत्मरूपे जाणीए तो ज यथार्थ ज्ञान कहवाय ने। ब्रह्म ने कदा आत्मा सिवाय कैसा रूपे जाणीए, विषय रूपे जाणीए, तो यथार्थ ज्ञान न कहवाय। आत्मत्वेन अथवा आत्मत्वात् आत्म होने कारण ब्रह्म आत्म होने कारण ब्रह्म नित्य चैतन्य बधाए प्रत्ययनु मुझे प्रकाशक छे, आत्मा छे, एने आत्मा, ए आत्मा होने कारण ब्रह्म ने आ रीते तो दरेक प्रत्यय द्वारीभूत बने, ए द्वारा ब्रह्म नु आत्मरूप ज्ञान करवाने द्वार बने, इद ब्रह्म ना आत्मरूप जाणवा आवे तो ए सम्यक ज्ञान छे। प्रत्येक आत्मा में इति काठके, इले कठोपनिषद वाक्य कहवामां आव्युं, प्रत्येक आत्मानमैक्षत कश्चित् धीर, प्रत्येक आत्मानमैक्षत को धीर, विवेकी, विरक्त महापुरुष विचार न परिणाम है प्रत्येक आत्मा ना दर्शन करा। नित तो गई काले बात करें, पराच कामान अनुयंती बाला ते मृत्यो यंती विततस्य पाशं। बाला बालक बुद्धि ना लोगो छे, पराच कामान अनुयंती, बाहर जे कामना विषय छे एनु अनुसरण करे, एनी पाछळ दौड़ता होय, अने मृत्यु ना पाश मां सतत फसावेला होय छे, पड़ता होय सामे चालीने। परंतु जे अमृतत्व विदित्वा, जे लोग अमृतत्व इच्छे छे, ध्रुमद्वेष्व न प्रार्थयन्ते, परंतु जे लोग अमृतत्व इच्छे छे, जुए छे के आवतु अध्रुव छे, ए ध्रुवनी प्रार्थना नहीं करता, एटले के तेथी अवृत्त चक्षु। तो आम ब्रह्म माटे प्रत्येगात्मा शब्द कठोपनिषद वापरवामां आव्यो छे, અંતેથી અહીં તો વિન પ્રતિબોધ વેદિતમ મતમ, પ્રત્યેક બોધના સંદર્ભમાં જ્યારે જણાય ત્યારે એને જ્ઞાન થયું કહેવાય, કહી દીધા પ્રત્યેક આત્મ ત્યાં જણાય ત્યારે, એ ભાષ્યકાર કહે છે। બે આપે કહો છો એ કયા આધારે કહો છો? જો કઠોપનિષદમાં પણ એમ જ કહેવામાં આવ્યું, પ્રત્યેક આત્માના મૈષદ, એણે પ્રત્યેક આત્માના દર્શન કર્યા। આમ પ્રતિબોધ વેદિતમ મતમ, એટલું વાક્ય સમજાવવામાં આવ્યું। હવે આપણે પાછળના પાન પર આનંદગીરી જોઈએ તો ચોથી પંક્તિમાં પ્રત્યક્તયા અપરોક્ષમ બ્રહ્મ જ્ઞાનમ તદેવ સમ્યક જ્ઞાનમ, प्रत्यक्तया अपरोक्षम ब्रह्म ज्ञान, प्रत्यक्तया आत्मतया एक पराग विजय प्रत्यक पराच कामान अनुयंती बाला। तो पराग एटले बाहर, प्रत्यक एटले अंदर, तो प्रत्यक्तया अंतरतमतया एटले आत्मतया अपरोक्षम ब्रह्म ज्ञानम, यत साक्षात अपरोक्षात ब्रह्म, साक्षात अपरोक्ष रीते ब्रह्म ने जाणवामां आवे, आत्मतया जाणवामां आवे। अपरोक्ष नो अर्थ थयो कि ए ज्ञानमां कोई प्रकारना साधनोनो व्यवधान नथी, साक्षात ए नैया एक हो तो इंद्रियजन्य ज्ञान ने अपरोक्ष ज्ञान कहे, आ घटपटाने पण अपरोक्ष ज्ञान कहे,
संदर्भ में कहू साक्षात अपरोक्षम एटले के आ अपरोक्ष केवु इंद्रियजन्य छे के मनोजन्य छे पण साक्षात इंद्रिय मन केवा कोई प्रकार व्यवधान वगर नो अपरोक्ष छे ए प्रकारे वेदांत नी अंदर अपरोक्षनी अपरोक्ष शब्द तो लीधो अने अपरोक्षनी जे प्रचलित व्याख्या छे ए जाने के स्वीकारे पछी अपरोक्ष ने विशेषण आपवामां आव्युं साक्षात अपरोक्षात के साक्षात अपरोक्षम ब्रह्म साक्षात अव्यवधान तया कोई प्रकार व्यवधान तया व्यवधान वगर नो अपरोक्ष आत्मतया तो प्रत्यक्तया अपरोक्षम ब्रह्म ज्ञानम ब्रह्म हूं जशु तदेव सम्य ज्ञानम ये सम्य ज्ञान छे यथार्थ ज्ञान छे इति अत्र को हेतु तो आप कहो छे के भी ब्रह्मनु यत प्रत्येक आत्म विषय आत्मविज्ञानम तदेव सम्यक ज्ञानम भाषा में कहो पहली पंक्ति में कि ब्रह्मनु प्रत्येक आत्मदया जो ज्ञान था इस सम्यक ज्ञान से न विषय विज्ञानम विषय दया ज्ञान था इस सम्यक ज्ञान नहीं ये कौन सो हेतु सो छे कारण सो इति आशंका प्रज्ञा आशंका हो तो अज्ञानिक तो पादन होते से प्रत्यक्तया यदि प्रत्यक्तया ब्रह्मणो ज्ञानम अपरोक्षम तदेव सम्यक इत्यर्थः तो प्रत्यक्तया ब्रह्म ने जाणवामां आवे तो ये ज्ञान ने अपरोक्ष कहेवाय एटले ए प्रकार समझाया वाक्य अन्य मारुं वाक्य छे ने एने बराबर अन्वय समझाववामां आव्युं प्रत्यक्तया एव ब्रह्मण ज्ञानम अपरोक्षम ब्रह्म ने प्रत्यक्तया जाणवामां आवे तो ये अपरोक्ष कहेवाय तदेव च सम्यक अने यथार्थ ज्ञान कहेवाय सम्यक ज्ञान कहेवाय तो सम्यक ज्ञान इति बारमी पद इति अत्र अपरोक्षस्य सम्यक्त्वे इत्यर्थः किमि आ अपरोक्ष से ए सम्यक ज्ञान से अपरोक्ष ज्ञान से यथार्थ ज्ञान से बीजू नहीं अपरोक्ष को अविषय अत्य शब्द ना प्रयोग था अविषयतया विषयतया नहीं तो कोई हेतु हो इति आशंक्य जो उत्तर सरस आपे थे अपरोक्ष बंधन ध्यासस्य अध्यासस्य परोक्ष ज्ञानान निवृत्ति असंभवात अपरोक्ष बंध अध्यासस्य बंधन कहो जे अध्यास नो परिणाम छे आत्मानु यथार्थ ज्ञान न होने कारण अनात्मा ने आत्मा मानी लेवो देह ने आत्मा मानवो देह ना धर्म नो आत्मा पर अध्यारोप करो न आत्मा ना धर्म नो अन्योन्य अध्यास था अध्यास क्यों छे अपरोक्ष है अध्यास હું દેહ છું દેહ એ જ્ઞાન કેવું છે ઇન્દ્રિયજન્ય જ્ઞાન નથી મનોજન્ય જ્ઞાન પણ નથી આ જ્ઞાન કહો ભ્રમ એ પણ કહો અપરોક્ષ છે કે હું દેહ છું બદ્ધ છું આમ હું વિશે જે બધા પ્રકારના ખ્યાલ સેવામાં આવે છે એ બધા કેવા છે અપરોક્ષ છે સમજવાની જરૂર એટલે મેં કહું અપરોક્ષ જ્ઞાન તો છે ભ્રમ છે અપરોક્ષ કોને કહેવાય એનું દ્રષ્ટાંત આ જ છે કે અપરોક્ષ બંધ અધ્યાસસ્ય આ બંધ રૂપી અધ્યાસ છે કે અધ્યાસને કારણે બંધ છે કેવો છે અપરોક્ષ છે આત્મા કેન્દ્ર આત્મા અપરોક્ષ છે તેથી એના વિશેનો ભ્રમ પણ અપરોક્ષ જ છે પરોક્ષ જ્ઞાન આ નિવૃત્તિ અસંભવાત જે અજ્ઞાન જે અપરોક્ષ છે અજ્ઞાન કહો અધ્યાસ કહો બંધ કહો ભ્રમ કહો એ અપરોક્ષ છે એના માટે પરોક્ષ જ્ઞાનથી નિવૃત્તિ ના થાય કશીક વસ્તુના આત્મા માનું
કશીક વસ્તુને બ્રહ્મ માનો એને આપણે વિષયતા જ્ઞાન કહીએ, પરોક્ષ જ્ઞાન કહીએ, અપરોક્ષ સિવાયનું. એવા જ્ઞાનથી અપરોક્ષ બંધની નિવૃત્તિ ના થાય. સીધી સીધી વાત છે. અપરોક્ષ જ્ઞાનસ્ય ચ તન નિવર્તતે નિવર્તનેન. અપરોક્ષ જ્ઞાન છે એ જ અપરોક્ષ અજ્ઞાનનું નિવારણ કરે. અપરોક્ષ જ્ઞાનસ્ય ચ તન નિવર્તનેન. તન નિવર્તનેન એટલે અપરોક્ષ બંધ અધ્યાસસ્ય નિવર્તનેન. જે અપરોક્ષ જ્ઞાન છે એ જ અપરોક્ષ અધ્યાસનું નિવર્તન કરે. અમૃતત્વ સાધનત્વાત એ પ્રકારે અપરોક્ષ જ્ઞાન એ અપરોક્ષ બંધ કહો કે અપરોક્ષ મૃત્યુ કહો, બંધ કહો મૃત્યુ કહો. મૃત્યુ કારણ કે એ જ દેહમાં અહમ ભાવને કારણે મૃત્યુ સેવ્યું તો એવો ભ્રમ જન્મે ને, પછી તો બધું જ અલ્પ બધું મૃત્યુ જ કહેવાય. તો આ મૃત્યુને કોણ દૂર કરે? આ મૃત્યુ કેવું છે? અજ્ઞાન અધ્યાસ રૂપ મૃત્યુ છે. એ કેવું છે? અપરોક્ષ છે. અને માટે અપરોક્ષ જ્ઞાન છે જ માત્ર અપરોક્ષ જ્ઞાન કહો કે અપરોક્ષ મૃત્યુ કહો એને નિવૃત્ત કરે. તો અપરોક્ષ અમૃતત્વ પ્રાપ્ત કરાવે. અમૃતત્વ અપરોક્ષ છે. અમૃતત્વ કહો, મોક્ષ કહો, આનંદ કહો, એટલે એને આનંદ અદ્વયાનંદ કહેવામાં આવ્યું. આ પહેલા બે જે ખંડ છે એનો વિષય અદ્વયાનંદ કહેવામાં આવે. અમૃતત્વ કહો એટલે અદ્વય એટલા માટે કે વિષય થયા. આનંદ છે પણ કેવો? અદ્વયાનંદ. એને અમૃતત્વ કહેવામાં આવ્યું. તો તે અપરોક્ષ જ્ઞાનસ્ય અમૃતત્વ સાધનત્વાત. અપરોક્ષ જ્ઞાન છે જ માત્ર અપરોક્ષ બંધ કે અપરોક્ષ મૃત્યુનું નિવારણ કરી શકે. અને એ રીતે અમૃતત્વ એ પણ અપરોક્ષ છે, આત્મ સ્વરૂપ છે. પેલું અપરોક્ષ કેમ છે? આત્મા પર અધ્યાસના રૂપમાં અપરોક્ષ એ આત્મ સ્વરૂપ. પણ આત્મા પર અધ્યાસ પણ આત્મા કેન્દ્રિત થવાને કારણે આત્મજ્ઞાનથી દૂર થાય. અને અમૃતત્વ આપણું આત્મા સ્વરૂપ છે, પ્રગટ થાય. ઇતિ ઉત્તર વાક્યાર્થમ સંગૃહણાદિ. ઉત્તર વાક્યનો આ પ્રકારનો અર્થ છે એવું સંગ્રહ વાક્યમાં કહે છે. પ્રતિબોધ વિદિતમ મતમ. ઉત્તર વાક્ય અમૃતત્વમ હિ વિંધતે. ઉત્તર વાક્ય કહ્યું એટલે પહેલી પંક્તિનો જે ઉત્તરાર્થ છે, બીજો એ કહ્યું છે અમૃતત્વમ હિ વિંધતે. તો અમૃતત્વ વિંધતે એ કહેવાનું એનો શું અર્થ છે? કે અપરોક્ષ જ્ઞાનથી જ ભ્રમ દૂર થાય. અને એ અપરોક્ષ જ્ઞાન જ માત્ર અમૃતત્વની પ્રાપ્તિનું સાધન બની શકે, બીજું કશું નહીં. ઇતિ ઉત્તર વાક્યમ સંગૃહણાતિ. પાછા એ વાક્ય છે ને એને પહેલા સંગ્રહમાં કહે છે સંગૃહણાતિ. અમૃતત્વ હિતિ એટલે હવે ભાષ્યમાં જઈએ તો અમૃતત્વ વિંદતે ઇતિ હેતુ વચનમ. અમૃતત્વ હિ વિંદતે કારણ કે, તો ભાઈ પ્રતિબોધ વિદિતમ, પ્રત્યેક બોધના પ્રત્યેગાત્મા રૂપે બ્રહ્મ જ્યારે પ્રત્યેગાત્મતા જાણવામાં આવે, પ્રત્યેક બોધનું પ્રત્યેક આત્મા છે, મારું પ્રત્યેક આત્મા છે, તો પ્રત્યેક બોધને પ્રકાશિત કરનાર એનું જે પ્રત્યેક આત્મા છે બ્રહ્મ, એ મારું સ્વરૂપ છે. બ્રહ્મનું પ્રત્યેક આત્મા ત્યારે જાણવામાં આવે તો જ એને સમ્યક જ્ઞાન કહેવાય. કેમ? કારણ કે એ જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત થાય છે. એને કેમ સમ્યક જ્ઞાન કહો છો? એના ફળથી. શું ફળ છે? કારણ કે એ અપરોક્ષ જ્ઞાનથી અમૃતત્વ હિસ્માત. કારણ કે જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત થાય છે. છેવટે આપણો પુરુષાર્થ છે, સમજો. આપણો પુરુષાર્થ અમૃતત્વ પ્રાપ્ત કરવાનો છે, એનું નામ મોક્ષ છે. આમ
ತ್ಯಾಗೇನೇಕೆ ಅಮೃತತ್ವ ಮಾನಸು. ಮೋಕ್ಷ ಮಾಡಿ ಅಮೃತತ್ವ ಶಬ್ದ છે ઘણો પ્રસિદ્ધ છે. અહીં પણ મોક્ષ માટે અમૃતત્વ શબ્દ વાપરવામાં આવ્યો. અમૃત એટલે મરણમાંથી મુક્તિ. એ અમૃત પેલું દેવતાનું અમૃત છે, એક એ કેવું સાપેક્ષ, આ કેવું છે નિરપેક્ષ અમૃતત્વ. અર્થાત મૃત્યુ ગયા બી ક્યારે ના આવે. દેવતાના અમૃતથી તો મૃત્યુ કેટલો વખત આપણે ઠેલી શકીએ, પાછું આવે એની અસર જતી રહે ત્યારે. આ કેવું છે, આ મૃત્યુ ગયા બી ક્યારે ના આવે, એ સાચા અર્થમાં અમૃતત્વ કહેવાય. તો કારણ અને એ આપણે ઈચ્છીએ છીએ. આપણે હંમેશા નિત્ય વસ્તુ ઈચ્છીએ છીએ, અનિત્ય નહીં. સ્વામી મહારાજ કહે કે ભાઈ વી વોન્ટ, વી આર સીકિંગ, હ્યુમન બિંગ ઇઝ સીકિંગ ધી અનફેલિબલ, જે મને ક્યારેય નિરાશ ના કરે, જે વિશ્વસનીય હોય, જે અમૃતત્વ પ્રાપ્ત થયા ભાઈ જતું ના રહે, એવું મને જોઈએ. તે નિત્ય હોય, નિત્ય ત્યારે હોય જયારે ઉત્પન્ન ના થયેલું હોય, એટલે કે હંમેશા હોય જ, અત્યારે પણ હોય. એનો ધ્યેય હોય કે છે છતાંય પણ હું જાણતો નથી, એટલે અજ્ઞાન જ આવરણ હોવું જોઈએ. અર્થાત અજ્ઞાન છે ને એ જ માત્ર મને અમૃતત્વથી વંચિત રાખતું હોય, તો જ જ્ઞાનથી એ અમૃતત્વ જાણે કે પ્રાપ્ત થાય. બરાબર ને? અજ્ઞાન જ મને દસમા પણથી વંચિત રાખતું હોય તો હું દસમો છું, એ જ્ઞાન જે છે એને અભિવ્યક્ત કરીને જાણે કે પ્રાપ્ત કરાવે. વિંદતે અવિધ ધાતુ, એ છઠ્ઠા ગણનો ધાતુ છે. એક વિધ ધાતુ બીજા ગણનો, જેનો અર્થ જ્ઞાને જાણવું. અવિધ છઠ્ઠા ગણનો છે, એનો અર્થ છે લાભે, પ્રાપ્ત કરવો. વિંદતે લભતે, એવો અર્થ થાય અહીંયા. એટલે આ હેતુ કયો? તમે એમ કેમ કહો છો કે પ્રતિબોધ વેદિતમ મતમ, બોધમ બોધમ પ્રતિ, પ્રત્યેક બોધના સંદર્ભમાં જણાયેલા પ્રત્યેગાત્મ રૂપે જણાયેલું બ્રહ્મ, પ્રત્યેગાત્મ રૂપે જણાયેલું બ્રહ્મ જ એમ વિદિતમ મતમ, એ જ જ્ઞાત છે એવું મત, એ જ તો એ બ્રહ્મ જ્ઞાત છે એવું કહેવાય, નહીં તો ના કહેવાય. કેમ? કારણ કે એ જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત કરે છે. તો અમૃતત્વ વિંદતે ઇતિ હેતુ વચનમ, આ સંગ્રહ વાક્ય છે. વેપરીએ મૃત્યુ પ્રાપ્ત હે સંગૃહ્ણાતિ, આ સંગ્રહ વાક્યમાં વ્યક્ત કર્યું. અમૃતત્વ વિંદતે એ કેવું છે, હેતુ છે. શેના માટે? કે તોય પ્રતિબોધ વેદમ મતમ, તો બોધ પ્રત્યેક બોધના સંદર્ભમાં જણાયેલું બ્રહ્મ એ ખરેખર જ્ઞાન અજ્ઞાત છે, જાણ્યું એમ ત્યારે જ કહેવાય. કારણ કે જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત થાય છે. પાછું વિપર્ય મૃત્યુ પ્રાપ્ત હે, એવું ખરું. એ જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત, વિપર્ય એ જ્ઞાન ન હોય તો મૃત્યુ પ્રાપ્ત હે. હા, મૃત્યુ પ્રાપ્ત નથી કરવાનું, મૃત્યુ છે જ. મૃત્યુ વિદતસ્ય પાશમ યંતિ, મૃત્યુનો પાશ તો ચારે બાજુ ફેલાયેલો છે. એટલે અવિદ્યા કામ કર્મ મૃત્યુ છે. ભલે મૃત્યુ પ્રાપ્ત હે કે, મૃત્યુ પ્રાપ્ત જ છે એટલે મૃત્યુ મુક્ત ના થવાય. એટલે આ પ્રકારે એ જ્યારે બધી જગ્યાએ આવી રીતે દ્વૈત જ્ઞાનની નિંદા કરવામાં આવે છે ને, મૃત્યુ સ્મૃત્યુમાં આપણે એ નાને પશ્યતી, એ નાના એટલે ભેદભાવ જુએ છે, બ્રહ્મને આત્મા કરતા ભિન્ન જુએ છે, એક મૃત્યુમાંથી બીજા મૃત્યુને પ્રાપ્ત કરે છે. મૃત્યુ પ્રાપ્ત હે, પ્રાપ્ત નથી કરવાનું, છે જ અંદર. ચાલો વિપર્ય મૃત્યુ પ્રાપ્ત હે, વિપર્ય એટલે શું? અજ્ઞાનથી, જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત થતું હોય, વિપર્ય એટલે એની વિરુદ્ધ, એટલે શું? અજ્ઞાનથી મૃત્યુ પ્રાપ્ત થાય છે. બધું નહીં, મને એમ કે ચાર મારે અમૃતત્વ નથી જોઈતું, કોઈ એમ કે મારે નહીં જોયા અમૃતત્વ, પણ તો મૃત્યુ તો પછી મૃત્યુ પકડાયેલો છે, એટલે ન જોયું કહેવાય જ ને. મારે મૃત્યુ તો મુક્ત થવા માંગીએ છીએ આપણે, એટલે વિપર્ય મૃત્યુ પ્રાપ્ત હે. આ શું થયું? સંગ્રહ વાક્ય છે, સૂત્ર કહેવાય. સૂત્ર ભાષ્ય
क्या संग्रह ने विवरण तो अन्य गिरमा के सूत्र विभजते आ सूत्र जे कहू अमृत तत्व इति हेतु वचन विपरे मृत्यु प्राप्त विभजते विभाग कर समझावे छे विषय आत्मा तो भाष्य कहे छे विषय आत्मविज्ञान ही मृत्यु प्रारभते विषय आत्मविज्ञान एटले शू विषय तरीके जरा आत्मा ने जाणवामां आवे कि विषय तरीके ब्रह्म ने जाणवामां आवे तरे मृत्यु प्रारभते तो मृत्यु नो प्रारंभ थाय छे उदर मंतरम कुरुते अथ तस्य भयं भवति तैतृ उपनिषद कहां मां आव्यु उदर मंतरम कुरुते आपने ब्रह्म साथे उदर जरा कुणंतर उत्पन्न करिए अथ तस्य भयं भवति तो एने भय जन्मे छे द्वितीय द्वै भयं भवति जे द्वितीय अर्थात भेद भाव से એમાંથી ભય જન્મે છે એટલે મૃત્યુ એ છે વિષયાત વિષય એટલે શું બ્રહ્મમાંથી ભિન્ન છે એ પ્રકારે ભિન્નતા જોવામાં આવે તો શું મૃત્યુ પ્રારભતે એવું હોવાને કારણે એ કારણથી આત્મવિજ્ઞાનમ અમૃતત્વ નિમિત્તમ એથી યુક્ત હેતુ વચનમ કારણ કે आत्मा ने के ब्रह्म ने विषय तरीके जानवामां आवे तो ये भय जन्मावे ने मृत्यु कारण बने छे एटला ज माटे ब्रह्म ने आत्मदया जानवामां आवे तो अमृतत्व प्राप्त थाय एटले ब्रह्म नु आत्मदया ज्ञान छे अमृतत्व निमित्तम अर्थात अमृतत्व नु निमित्त बने कारण बने हेतु बने इति ए कारण थी युक्तम हेतु वचनम अंते थी हेतु वचन અમૃતત્વ વિંદતે હિયલ કારણ કે એનાથી એ જ્ઞાન અમૃતત્વ પ્રાપ્ત થાય છે એ યોગ્ય છે કારણ કે એ સિવાય વિપર્યય મૃત્યુ પ્રાપ્ત એવું કહે ને એ પહેલા સમજાવ્યું વિપર્યય મૃત્યુ પ્રાપ્ત હે વિપર્યય એટલે શું વિષયાત્મ વિજ્ઞાન પ્રત્યેગાત્મતયા નહીં વિષયાત્મતયા જયારે બ્રહ્મ જાણવામાં આવે મૃત્યુ પ્રાપ્ત હે મૃત્યુ પ્રારભત હે મૃત્યુ પ્રારંભ થાય છે પ્રાપ્ત થાય છે એ આત્મવિજ્ઞાનમ અમૃતત્વ નિમિત્તમ અંતેથી આત્મવિજ્ઞાન છે એ અનાત્મવિજ્ઞાન શું છે મૃત્યુનું કારણ છે આત્મવિજ્ઞાન અમૃતત્વનું કારણ છે એ હોવાને કારણે યુક્તમ હેતુવચનમ અંતે તો હેતુવચન કહીશું અમૃતત્વ વિંદતે હેતુવચન કહ્યું યુક્ત છે યોગ્ય છે તો આનંદગીરી મારા સમજાવે છે વિષયેશુ જો હવે વિષય આત્મવિજ્ઞાને હિ મૃત્યુ કહ્યું ભાષ્યમાં એ કહે છે એટલે શું વિષયેશુ આત્મવિજ્ઞાન વિષય આત્મવિજ્ઞાન એટલે વિષયેશુ આત્મવિજ્ઞાને વિષયને આત્મા માનવો વિષય આત્મ એ સમાસ છે સપ્તમી થઈ વિષયેશુ આત્મત્વ વિજ્ઞાને વિષય આત્મા છે એ પ્રકારનું વિજ્ઞાન વિષયશું કોણ બી ખેના તો બુદ્ધિયાદિ વિષયશું બુદ્ધિયાદિશુ આમ બુદ્ધિ વગેરે અહંકાર દેહાંતાન બંધાન જ્ઞાન અહંકારથી માણીને દેહ સુધીના બધા કેવા છે વિષય છે અહંકાર દેહાંતાન બંધાન જ્ઞાન કલ્પિતાન તેથી આત્મવિદ્યાથી એનો એ નાશ થઈ શકે તેથી વિષયશું બુદ્ધ્યાદીશુ એટલે બુદ્ધિ કહો અહંકારને પણ વિષય જ માનવા આવે છે વડે તો આત્મવિજ્ઞાને જે વિષય છે એને આત્મા માનવો એક અર્થ થયો વિષયાત્મવિજ્ઞાને એ જે સમાસ છે ને એનો એક અર્થ શું કર્યો વિષયશુ આત્મવિજ્ઞાને બુદ્ધિ વગેરે વિષયો આત્મા છે એ પ્રકારનું વિજ્ઞાન અથવા વિષયાત્મવિજ્ઞાન વિષય તયાવા અથવા વિષયતા વિષય છે એ રીતે વ્યતિરિક્તસ્ય ઉપાસ્યતયા જ્ઞાને અથવા બ્રહ્મનું ઉપાસ્ય વિષય માનવો એ કશાકને બ્રહ્માની ઉપાસના કરવી અને એ રીતેનો સાક્ષાત્કાર કરવો અને એને બ્રહ્મ જ્ઞાન માનવું
ટૂંકમાં ઈશ્વરનો સાક્ષાત્કાર થાય કોઈ નામ રૂપમાં એ પણ એમાં આવી ગયો. એ ત્યાં સુધી એ તો બ્રહ્મલોકની પ્રાપ્તિનું સાધન છે. આ પ્રકારે ઈશ્વરને હિરણ્ય ગર્ભનો આવો સાક્ષાત્કાર કોઈ સામાન્ય વસ્તુ નથી, એ બ્રહ્મલોકની પ્રાપ્તિનું સાધન છે. એટલા જ માટે બધા આચાર્ય કહે ને કે ભાઈ એને આપણે ગોલોક વૃંદાવન કહીએ કે પછી વૈકુંઠ કહીએ કે આ બધા બ્રહ્મલોકના જ નામ છે. કેવી રીતે એ પ્રકારના એ રૂપમાં પરમાત્માના સાક્ષાત્કારથી તમને એ પ્રાપ્ત થાય એની એ લોકો જે કહે છે. અહીંયા કહે છે એ પણ નહીં. ઉપા એટલે વ્યક્તિ વ્યતિરિક્ત ઉપાસ્યતયા જ્ઞાને, એટલે પોતાને વ્યતિરિક્ત છે ભગવાન, હું જુદો છું ભગવાન જુદા છે. અને ઉપાસ્યતયા હું ઉપાસક છું ભગવાન ઉપાસ્ય છે. એ પ્રકારે ધારો કે ભગવાનનો સાક્ષાત્કાર થયો પણ ખરો તો પણ મૃત્યુ પ્રારભતે ભયમ એથી પ્રસિદ્ધમ, તો પણ ભય તો રહે છે. આટલી મોટી વસ્તુ માં આ બુદ્ધિ વગેરે વિષયને આત્મા માનવા તો ભય રહે, કારણ કે એમાં અલ્પતાની લાગણી તરત જન્મે ને. ઉપાસ્ય વિષયને આ બ્રહ્મ તો પણ એ બધી એના સાથે વિયોગની તો શક્યતા જન્મે જ ને. અત્યારે જે મારી સમક્ષ છે એ જે કારણથી છે, એ કારણ ન હોય તો વળી પાછા અદૃશ્ય થઈ જાય ને. જે મારી સમક્ષ પ્રગટ થાય છે ભગવાન એ અદૃશ્ય પણ થઈ જાય, પાછો વિયોગ એટલે પાછો ભય. એ રીતે પ્રારભતે મૃત્યુ પ્રારભતે, આવું મૃત્યુ પ્રારભતે માસ્ટરનું વાક્ય છે. સમજ પડી, વિષયાત્મવિજ્ઞાને મૃત્યુ પ્રારભતે એવું કહ્યું ને. તો વિષયાત્મવિજ્ઞાને શબ્દ સમજાયો કે વિષયેષુ આત્મવિજ્ઞાને, વિષયેષુ બુદ્ધ્યાદિષુ આત્મવિજ્ઞાને એક અર્થ, અથવા વિષયતયા વા વ્યતિરિક્તસ્ય ઉપાસ્યતયા જ્ઞાને વિષયતયા જ્ઞાને. બ્રહ્મ વિષય જે પ્રકારનું જ્ઞાન કે વિષયને આત્મા માનો, બુદ્ધિ વગેરે વિષયને આત્મા માનો એક અર્થ કર્યો. અથવા બ્રહ્મ વિષય છે એ પ્રકારનું જ્ઞાન કે ઉપાસ્ય છે. નેદમ યદિ ઉપાસ તદેવ બ્રહ્મત્વમ વિદ્ધિ, નેદમ યદિ ઉપાસતે. એના સંદર્ભમાં કહેવામાં આવ્યું કે ઉપાસ્યતે આ જ્ઞાને મૃત્યુ પ્રારભતે, એ ભાષ્યનું વાક્ય મૃત્યુ પ્રારભતે એટલે ભયમ એથી પ્રસિદ્ધમ. ટૂંકમાં ભય હોવાનો જ છે, ક્યાં તો અલ્પતાને કારણે ભય કે પછી પેલા ભેદભાવને કારણે ભય. એથી પ્રસિદ્ધ્યમ બુદ્ધ્યાદિ સંગાતમ આત્માનમન્યમાનસ્ય ભયમ પ્રસિદ્ધમ. બુદ્ધિ વગેરે સંગાતને આત્મા માનવાનો ભય તો જાણીતો જ છે, કે આ તો મરતે છે ને. બુદ્ધિ વગેરે મર્ત્ય હોવાને કારણે મૃત્યુના ભયમાંથી મુક્ત થઈ જ ના શકીએ. જ્યાં સુધી મર્ત્ય વસ્તુને આત્માનો આવે ત્યાં સુધી મૃત્યુમાંથી ક્યાં મુક્ત થવાય? કે અલ્પના આત્માનો તો અલ્પતામાંથી મુક્ત ના થવાય. એટલે આ પ્રકારે વિશેષુ બુદ્ધ્યાદિશુ આત્મવિજ્ઞાન હોય તો ભય થાય, ભયમ પ્રસિદ્ધમ. બુદ્ધ્યાદિ સંગાતમ આત્માનમ મન્યમાનસ એટલે બુદ્ધ્યાદિશુ આત્મવિજ્ઞાન એટલે શું થયું? બુદ્ધ્યાદિ સંગાતમ આત્માન મન્યમાનસ એની જ વાત કરી. સમજ પડી, ભાષ્યમાં વિષય આત્મવિજ્ઞાને કહ્યું એને, અહીંયા ટીકામાં વિશેષુ આત્મવિજ્ઞાને કહ્યું, એ જ પછી શું? બુદ્ધ્યાદિ સંગાતમ આત્માન મન્યમાનસ એ વાત શું કહી? બુદ્ધિ વગેરે સંગાત મેં સંગાત આત્મા છે એ પ્રકારે માનનાર એને ભય પ્રસિદ્ધ. કારણ કે બુદ્ધિ વગેરે કેવું છે? મર્ત્ય છે. તેથી મર્ત્યના આત્માના કારણે હું મર્ત્ય છું અને તેથી મૃત્યુનો ભય અને બાકીનો બધો ભય જન્મવાનો જ છે. અથવા ઉપાસક છે, અથવા હું ઉપાસક છું અને બ્રહ્મનો સાક્ષાત્કાર કર્યો તો એ કર્તૃત્વ બ્રહ્મ અને હું કર્તૃ હું ઉપાસક છું, ઉપાસકતા ઉપાસના કરનાર છું એ પ્રકારના કર્તૃત્વનો ભ્રમ તો ના દૂર થાય. સૂક્ષ્મ કર્તૃત્વ છે ત્યાં, એટલે કર્તૃત્વ ભ્રમ અનિવૃત્ય હે. તેથી પણ કર્તૃત્વમાં ભ્રમ રહેલો છે, ભય રહેલો છે. આમ વિષયાત્મ વિજ્ઞાનના બે અર્થ કર્યા,
ये विषय से बुद्धि वगैरह ने आत्मा मानो हमें तो भय छे ज, पर ब्रह्म ने विषय ते उपासना करीने पण ने जाणवू એમાં કર્તૃત્વની મુક્તિ નથી, નિવૃત્તિ નથી, કર્તૃ નિવૃત્તિ નથી માટે ત્યાં સૂક્ષ્મ ભય રહેલો છે. એવું શા પરથી કહો છો આપ કે આવી રીતે બ્રહ્મને ઉપાસ્ય વિશે માનવાથી ભય છે? એ તો બ્રહ્માંડમાં કહેવા જ આવ્યું. અથ એ અન્યથા અતઃ વિદુ અન્ય રાજાના આ છંદો કેમાંથી આવ્યું? જે અન્ય દેવતા અન્ય છે, હું અન્ય છું એ પ્રકાર જે માનનાર છે એ જ કહ્યું. અથ એ અન્યથા અતઃ અન્યથા વિદુ આત્મા કદાચ અન્ય જાણે છે, અન્ય રાજાના એની માટે રાજા અન્ય બની જાય. અંતે ક્ષય લોક ભવંતી, ટૂંકમાં એ લોકો જે લોકને પ્રાપ્ત કહેવા છે ક્ષય હોય છે. ક્ષય કહો જેનો ક્ષય થવાનો છે, જે નાશ પામવાનું છે, જે મર્ત્ય છે, નશ્વર છે. એટલે નશ્વર તમારી મુક્ત ના થવાય. એટલે પેલું તમે અહો લોક પ્રાપ્ત કરો ઉપાસનાને કારણે, પણ એ ક્ષય લોક, ક્ષય લોક એટલે શું? જેમણે ક્ષય લોક પ્રાપ્ત કરો એવા બને છે. અંતેથી તે પણ એનો લોક પણ ક્ષીણ થઈ જાય ક્યારેક. આ બ્રહ્મ ભુવના લોક પુનરાવર્તિનો અર્જુન, બ્રહ્મલોક સુધીના બધા લોક છે પુનરાવર્તિ છે, અંતેથી ક્ષય થનારા છે, અંતેથી ભયમાંથી મુક્ત ના થયા ઇત્યાદિ શ્રુતિભ્યશ્ચ. શ્રુતિભ્ય કેમ કહ્યું? પણ ઇત્યાદિ શ્રુતિભ્યશ્ચ. તો પછી આગળ તરત શોકમ આત્મવિત ઇત્યાદિ શ્રુતિષુ બંને રીતે તરત શોકમ આત્મવિત, આત્મજ્ઞાની છે એ શોકને તરી જાય છે. ઇત્યાદિ શ્રુતિષુ છે આત્મજ્ઞાનમ અમૃતત્વનિમિત્તમ પ્રસિદ્ધમ. આત્મવિત શોકમ તરતી, આત્મજ્ઞાની શોકને તરી જાય છે તો શું મળે? અમૃતત્વ મળે. શોક કહો, મૃત્યુ કહો, વિદ્યા વિંદતે અમૃતમ, અવિદ્યા મૃત્યુ તીર્થવા વિદ્યા વિંદતે વિદ્યા, અવિદ્યા મૃત્યુ તીર્થવા વિદ્યા અમૃતમ અશ્નુતે. બરાબર. તો આ રીતે આત્મજ્ઞાનને ભયમાંથી મુક્તિનું સાધન કહ્યું, એટલે મૃત્યુમાંથી મુક્તિનું સાધન કહ્યું, એટલે અમૃતત્વનું સાધન એ રીતે. ઇત્યાદિ શ્રુતિ છે આત્મજ્ઞાનમ અમૃતત્વ નિમિત્તમ. તર્ક શોકમ આત્મવિદ, આત્મજ્ઞાની શોકને તરી જાય છે એના વિશ્રુતિમાં આત્મજ્ઞાનને શોકમાંથી મુક્તિનું, મૃત્યુમાંથી મુક્તિનું અર્થાત અમૃતત્વની પ્રાપ્તિનું સાધન કહેવામાં આવ્યું, પ્રસિદ્ધ છે. એટલે ભાષ્ય કહ્યું કે તેથી આત્મવિજ્ઞાનમ અમૃતત્વ નિમિત્તમ, આત્મવિજ્ઞાન છે અમૃતત્વ નિમિત્ત છે. એટલે યુક્તમ હેતુવચનમ, કે આ જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત કરે છે એ હેતુવચન. બરોબર છે. તેથી એ જ્ઞાન એ સમ્યક જ્ઞાન છે, કારણ કે બ્રહ્મના આત્મતયા જ્ઞાનથી જ્ઞાની અમૃતત્વ પ્રાપ્ત કરે છે, માટે એ જ્ઞાન સમ્યક જ્ઞાન છે. તો ભાષ્યકાર આગળ પૂછે છે, આત્મજ્ઞાન કેમ અમૃતત્વનું ઉત્પાદ્ય છે? અમૃત વિંદતે કહ્યું ને, અમૃતત્વ વિંદતે, એ અમૃતત્વને પ્રાપ્ત કરે છે. તો અપ્રાપ્ત અમૃતત્વને પ્રાપ્ત કરે છે, એવું થયું ને? પ્રાપ્ત કરવું એ આપણે ક્રિયાપદને આપણે મુખ્ય અર્થમાં લઈએ તો અપ્રાપ્ત હતો એ પ્રાપ્ત કરે એવું જ કહેવાય ને, તો પ્રાપ્ત કર્યું કહેવાય ને. હવે વિંદતે એ પ્રશ્ન ઉપસ્થિત કરે, આત્મજ્ઞાન કેમ અમૃતત્વ ઉત્પાદ્ય તે? કઈ કર્મથી ઉત્પાદન થાય, પ્રાપ્તિ થાય, અપ્રાપ્તની પ્રાપ્તિ થાય, જે નથી એનું ઉત્પાદન થાય,
તો નહોતું એ મૃતત્વ ઉત્પન્ન થાય છે આત્મજ્ઞાનથી, એવું કહેવાનું એ પ્રયોજન છે ના? તો કે ના, કથમ તરી, ત્યારે શું? હવે બીજી પંક્તિમાં આવે છે, આત્મના વિંદતે વીર્યમ, આત્મના વિંદતે. આ વાક્ય ભાષ્યમાં આ બીજી પંક્તિના વાક્યને જુદી રીતે સમજાવવામાં આવે છે. આગળ આત્મના વિંદતે વીર્યમ એક વાક્ય લેવામાં આવ્યું, વિદ્યા વિંદતે અમૃતમ બીજું વાક્ય લેવામાં આવ્યું. આત્મના વિંદતે વિદ્યા વિંદતે અમૃતમ, આત્મના વિંદતે વીર્યમ વિદ્યા વિંદતે અમૃતમ બીજું વાક્ય, સમજ પડી? આત્મના વિંદતે એક વાક્ય, વીર્યમ વિદ્યા અમૃતમ વિદ્યતે, એટલે વિદ્યા અમૃતમ વીર્યમ વિદ્યતે વિંદ્યતે, એ પ્રકારે આ વાક્યનો વિભાગ કરવામાં આવે. આત્મના વિંદતે વીર્યમ વિદ્યા વિંદતે અમૃતમ, બાકી રહ્યું ને, એને કેવી સમજવાનું? વિદ્યા અમૃતમ વીર્યમ વિંદતે, અમૃતમને વીર્યનું વિશેષણ કરવામાં આવ્યું કે વિદ્યાથી અમૃત વીર્ય પ્રાપ્ત થાય. વીર્ય પણ તમારું એવું હોય જે મરતે હોય, એવું વીર્ય પ્રાપ્ત થાય બીજા બધાથી, પરંતુ વિદ્યા આ જ્ઞાનથી અમૃતમ વીર્યમ અર્થાત અમૃત વીર્ય નિત્ય વીર્ય પ્રાપ્ત થાય. કેવું વીર્ય પ્રાપ્ત? વીર્ય બે પ્રકારનું થયું, મૃતમ વીર્યમ, મર્ત્યમ વીર્યમ, અમર્ત્યમ વીર્યમ. તો સામાન્ય બીજા ઉપાયોથી આપણને વીર્ય પ્રાપ્ત થાય કેવું છે? મર્ત્ય નશ્વર, અને કેવું છે? શાશ્વત વીર્ય પ્રાપ્ત થાય. એટલે વીર્યમ વિદ્યા વિંદતે અમૃતમ, એટલે શું? વિદ્યા અમૃતમ વીર્યમ વિંદતે, એ પ્રકાર સમજાવવામાં આવે. વિદ્યાથી શાશ્વત વીર્ય પ્રાપ્ત થાય. હવે તો વાક્ય એનો વિભાગ કરે છે. તો હવે તો હમણાં આત્માના વિંદતે એને સમજાવવાનું છે. હવે જયારે અમૃતત્વ વિંદતે આગળના વાક્યમાં કહેવામાં આવ્યું, કારણ કે આ જ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત થાય છે, કરે કરે છે, માટે આ જ્ઞાન સમ્યક જ્ઞાન છે. તો અમૃતત્વ વિંદતે અમૃતત્વને પ્રાપ્ત કરે છે, અપ્રાપ્ત અમૃતત્વ પ્રાપ્ત કરે છે, કે જે નથી એવા અમૃતત્વ ઉત્પન્ન કરે છે. આત્મજ્ઞાન કેમ અમૃત ઉત્પાદ્યતે, એટલે અમૃતત્વ વિંદતે વાક્ય સમજવું પડે ને આપણે. અમૃતત્વને પ્રાપ્ત કરે છે, નિશું અમૃતત્વ આત્મજ્ઞાનથી અમૃતત્વ પ્રાપ્ત કરે છે, સમજ્યા? તો આત્મજ્ઞાન અમૃતત્વ ઉત્પન્ન થાય છે? તો કે ના ના, કથમ તરી, ત્યારે શું? જો આત્મજ્ઞાનથી અમૃતત્વ ઉત્પન્ન ન થતું હોય તો અમૃતત્વ કેવી રીતે પ્રાપ્ત થાય છે? એટલે ઉત્તર આપે છે, આત્મના વિંદતે. બીજી પંક્તિમાં પહેલા પહેલા શબ્દો આત્મના વિંદતે, અમૃતત્વ આત્મના અમૃતત્વ વિંદતે, અમૃતત્વ વિંદતે કયું આગળ કેવી રીતે? કથમ વિંદતે? આત્મના વિંદતે, આત્મના અમૃતત્વ વિંદતે, આત્મા વડે અમૃતત્વ પ્રાપ્ત કરે છે. બીજા કશા વડે નહીં, અમૃતત્વ આત્માનો સ્વભાવ છે, એવું જે સ્વભાવ સ્વાભાવિક અમૃતત્વ એ પ્રાપ્ત છે જ્ઞાનથી. જે અપ્રાપ્ત અમૃતત્વ નહીં, અથવા જે અભૂત જે નથી એવું અમૃતત્વ નહીં, પરંતુ જે નિત્ય પ્રાપ્ત છે, જે નિત્ય છે, નિત્ય સિદ્ધ છે, અસિદ્ધ નહીં, નિત્ય સિદ્ધ અમૃતત્વ પ્રાપ્ત કરે છે આત્મના વિંદતે. કહે છે સ્વે નૈવ નિત્યાત્મ સ્વભાવેન, આત્મા એટલે શું? સ્વે નૈવ પોતાના વડે જ, એટલે શું? નિત્યાત્મ સ્વભાવેન અમૃતત્વ વિંદતે, નિત્ય આત્મ સ્વભાવેન. અમૃતત્વ કેવું છે? જે આત્મા સ્વભાવ છે, જે નિત્ય છે. આત્મા એ નિત્ય, સ્વભાવ નિત્ય જ હોય. નિત્યાત્મ સ્વભાવ એટલે ચોથી પાંચ નોંધમાં સમજાવે છે કે નિત્ય આત્મ સ્વભાવ એટલે શું? સ્વાત્મ સ્વરૂપત્વે નૈવ અવસ્થિત અમૃતત્વ વિંદતે,
स्वात्मा स्वरूपत्वेन एव अवस्थितम अमृतत्वम। अमृतत्व केवल अवस्थितम रहेलू है, केवल स्वात्म स्वरूपत्वेन आपोताना आत्मान स्वरूप स्वरूपत्वे स्वरूप रूपे रहेलू है अमृतत्व से। आत्मान स्वरूप रूप अमृत रहेलू है विन्दते प्राप्त करे। अनात्मा भी प्राप्त नहीं करते, बीजी कहीं प्राप्त नहीं करते, आत्मान एटले नित्य आत्म स्वभाव है। समझाव्यू कि स्वात्म स्वरूपत्वेन अवस्थितम पोताना स्वरूप रूपे रहेलू है अमृतत्व छे ए विन्दते। स्वात्म रूपतया स्वाभाविक अमृतत्व विद्या विन्दते। स्वात्म रूपतया का अमृतत्व केवु छे, अमृतत्व केवु छे स्वात्म रूपतया ए पोताना आत्मानु पोताना रूप ज छे, आत्मानु स्वरूप छे स्वाभाविकम। आत्मा स्वभाव छे, जे स्वभाव छे एज अमृतत्व ने विद्या थी प्राप्त करे। अविद्या ने कारण जे नित्य प्राप्त छे, जे स्वभाव छे एना थी जाने वंचित हो मने लागे तो अज्ञान आ प्रकार भ्रम जन्मावे कि हूँ दसवो नहीं, जे नित्य प्राप्त छे। अंते रीते अमृतत्व हूँ मर्त्य छु अथवा मर्त्यो मृतो भवती पण कहू। हवे आ ज्ञान ने कारण मर्त्य छे ने अमृत बनी जाए छे। બીજી રીતે તો સ્વાભાવિક અમૃતત્વ જેમનો સ્વભાવ છે એ પ્રકારનું અમૃતત્વ જ વિદ્યા વિંદતે, વિદ્યાથી આ મોક્ષ પ્રાપ્ત કરે છે। ન તયા ઉત્પાદ નિમિત્તાર્થ વિદ્યા વિન્ન તયા એટલે વિદ્યા, ન તયા ઉત્પાદ્યમ વિદ્યા ન ઉત્પાદ, વિદ્યા વડે અમૃતત્વ ઉત્પાદ્ય નથી થતું, ઉત્પન્ન કરવામાં નથી આવતું, જે સ્વભાવથી રહેલું છે એ જ પ્રાપ્ત કરે છે। અર્થાત એને જ્ઞાન થાય છે કે હું નિત્ય અમૃત જ છું। એને જ્ઞાન થાય ત્યારે ઓ અમર બની ગયો એવું નહીં, હું હંમેશા અમર હતો જ, અર્થાત હું મર્ત્ય એ મર્ત્યત્વ ભ્રમ એ ભ્રમની નિવૃત્તિ થાય છે, પ્રાપ્ત થાય છે પણ કહેવાય નહીં ખરેખર તો, પણ છતાં કંઈ વિશેષ આપણે કંઈ ક્રિયાપદ વાપરવું પડે એટલે સમજાવવું પડે કે વિંદતે પ્રાપ્ત કે મુખ્ય અર્થમાં નહીં, જે નિત્ય પ્રાપ્ત જ છે પરંતુ અવિદ્યાને કારણે જે આપ અપ્રાપ્ત છે ભ્રમ જન્મેલો છે, એ અપ્રાપ્તત્વના ભ્રમની નિવૃત્તિથી જે નિત્ય પ્રાપ્ત છે એ જાણે કે પ્રાપ્ત થાય એટલે આપણને એવું લાગે મળી ગયું। કંઠી હોય મારા ગળામાં જ, ચારે પછી શોધી રહ્યો હો, પછી કોઈ ધ્યાન ધર મહારાજ પાછું કઈ શું શોધું કંઠી, આ રે ઓ મળી ગઈ, આ મળી ગઈ એ પ્રકારે ક્રિયા બાપા મળી ગઈ મુખ્ય અર્થ, છતાં મળી ગઈ મારા મનમાં કઈ સ્થિતિ હતી, ખોવાઈ ગઈ છે, એ મળી ગઈ એટલે ખોવાઈ ગઈ છે એવો ભ્રમ દૂર થયો, પણ મારા મનમાં કયો ભાવ જોને મળી ગઈ એટલે ખરેખર મળી ગઈ છે એવું મુખ્ય, પણ મને એવું લાગ્યું જાણે મળી ગઈ, એટલે કહેવાય કે એને કંઠી મળી ગઈ એવું કહેવાય, એમ એને અમૃતત્વ પ્રાપ્ત થયું પ્રાપ્ત થાય છે। નિત્ય આત્મ સ્વભાવ અમૃતત્વ વિંદતે, તેથી નિત્ય નિત્ય અને આત્માના સ્વભાવ, ટૂંકમાં આત્મા સ્વભાવ છે એટલું પૂરતું છે, પણ નિત્ય સ્વભાવ ચારો એટલે પોતાના નિત્ય આત્મ સ્વભાવથી કે આત્માનો જે સ્વભાવ જ છે એવું અમૃતત્વ પ્રાપ્ત કરે છે। તો બીજી કઈ રીતે પ્રાપ્ત થાય, ન આલંબન પૂર્વકમ ભાષ્ય કહે છે સડસઠમાં, ન આલંબન પૂર્વકમ, કોઈ આલંબનથી નથી પ્રાપ્ત થતું, પોતાની પ્રાપ્ત એટલે કોઈ એને માટે કોઈ આલંબનની જરૂર નથી પડતી, કોઈ આધારની જરૂર નથી પડતી, એટલે કહે છે ન આનંદગીરી કિંચિત ઉપાસ્યમ આલંબની કૃત્ય તદુપાસન સાધ્યતા ન વિંદતે ઇત્યર્થ। ન આલંબન છે ને ઉપાસનામાં આલંબન લેવામાં આવે, કોઈ આલંબન પર આપણે
इष्ट देवता के उपास्य देवता नो अध्यारोप करिए। एक आपणे जाणी जोईने करेलो अध्यारोप छे। ए पछी उपास्य देवता प्राप्त थाय तो पेला आलम ए ब्रह्म केव प्राप्त थयो, आलम मंदी प्राप्त थयो। उपास्य तया विषय तया जे प्राप्त थाय ए ब्रह्म केव छे, कोई आलम मंदी प्राप्त थयो। એટલે ને આલંબન પૂર્વક અહીંયા કોઈ આલંબન એટલે મને કશાકથી પ્રાપ્ત થયું એવું નથી, કિંચિત ઉપાસ્ય ઉપાસ્ય આલંબની કૃત્ય, કોઈ ઉપાસ્ય વિષયને આલંબન બનાવીને તો ઉપાસના સાધ્ય થયા, એ આલંબનની ઉપાસના કરવાથી જે સિદ્ધ થાય એવું અમૃતત્વ નથી, ન વિન્દતે ઇત્યર્થ। એટલે આલંબન પૂર્વક એ નથી મળતું, આત્મના પોતાનાથી જ પ્રાપ્ત થાય છે, પોતાના અન્ય કશાય આલંબન કશાય વગર ની કશાયની જરૂર વગર પ્રાપ્ત થાય છે, એનો આત્મના વિંદરે એ પ્રકારે અહીં સમજાવવામાં આવ્યું। ચાલો પછી આપણે જોઈશું કાલે। ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ओम शांति शांति शांतिः। शंकरं शंकराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वंदे भगवन्तौ पुनः पुनः। ईश्वरो गुरुरात्मेति मूर्तिभेद विभागे व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः। ॐ शान्ति शान्ति शान्तिः। हरि ॐ श्रीगुरुभ्यो नमः। हरि ॐ। આપણે જાહેરાત કરી દઈએ આના પર, બંધ કરી દીધું, હા કશો પરમ દિવસની।